अन्नम रुक्ष अल्प तीक्ष्ण उष्णम कटु तिक्त कषायकम श्लेष्मणो विधिना युक्तम तीक्ष्णम वमन विरेचन विधिपूर्वक वमन અને વિરેચન કરવાનું હોય પણ તીક્ષ્ણ ઔષધોથી કરવાનું હોય. કોનું? કફના ઉપાય જેમાં કફ વૃદ્ધિ હોય, કફના પ્રકોપના રોગો હોય એમાં. કાલે ને પરમ દિવસે એક વમન કર્મ છે, કોઈને જોવું હોય તો આવજો. સવારે 5 થી 6 અભ્યંગ રહેશે અને 6 વાગે એને વમન કર્મ ચાલુ કરવું જોઈએ. કારણ કે ઉનાળાની ઋતુમાં સામાન્ય રીતે વમન કર્મ કરવાનું ન હોય, પણ વધારે જરૂર ઇમરજન્સી હોય તો કરવું હોય તો કફનો પ્રકોપ કાળ સવારે 6 ની આસપાસ હોય એટલે 6 વાગે આપણે વમન કર્મ એનું ચાલુ કરી દઈશું. શ્લેષ્મણો વિધિના યુક્તમ તીક્ષ્ણમ વમન વિરેચનમ અન્નમ વમન વિરેચન એ તીક્ષ્ણ ઔષધથી કરવાનો છે. અને અન્નમ અન્ન કેવો આપવાનો છે? વૃક્ષ. અન્ન કેવો આપવાનો છે? વૃક્ષ આપવાનો છે. અલ્પ વૃક્ષ આપવાનું, પછી અલ્પ ઓછું આપવાનું. તીક્ષ્ણ તીક્ષ્ણ ગુણથી યુક્ત હોય એવું. ઉષ્ણમ ગરમ આપવાનું છે. પછી રસમાં કટુ તિક્ત અને કષાય. કટુ એટલે તીખું, તિક્ત એટલે કડવું, કષાય એટલે તુરું. આવા રસવાળું આહાર આપવાનો છે, અન્ન આપવાનો છે. ખરેખર તો આ 3 શ્લોક એવા છે ને, 3 શ્લોકની અંદર આખી ચિકિત્સા આવી જાય. વાયુના ઉપાય, પિત્તના ઉપાય, કફના ઉપાય. અને વાયુ, પિત્ત, કફ સિવાય કોઈ દોષ છે જ નહીં. એના સિવાય કોઈ રોગ હોતા જ નથી. પછી એસિડિટી હોય તોય ભલે, સાંધાનો દુખાવો હોય તોય ભલે, અલ્સરેટિવ કોલાઇટિસ હોય તોય ભલે, શ્વાસકાશ હોય તોય ભલે, કેન્સર હોય, કોઈ પણ રોગ હોય, ચામડીના કોઈ પણ રોગ, આની બહાર છે જ નહીં. વાયુના ઉપાય, કફના ઉપાય, પિત્તના ઉપાય. આ શ્લોકને જો આપણે સાંગોપાંગ રીતે સમજી શક્યા હોય તો ચિકિત્સા કરવામાં આપણને અઘરું જરાય ન લાગે અને પરિણામ મળે ને મળે. એટલે આને આમ કરવું હોય શું કરવાનું? હા, એટલે હવે આવડી ગયો. અન્નમ વૃક્ષ, વૃક્ષ ગુણથી અનાજ, વૃક્ષ ગુણવાળું અનાજ આવે. વૃક્ષ ગુણની અંદર શું આવે? જવ આવે, કોદરો આવે, બાજરો આવે. આ બધું અનાજ વૃક્ષ ગુણવાળું આવે. દીર્ઘકાળ સ્થિતમ મધ્યમ, દીર્ઘકાળ સ્થિતમ મધ્યમ લાંબા કાળથી બનાવેલું મધ્ય. મધ્ય જેમ જૂનું વધારે એમ લઘુ ગુણયુક્ત થાય, વૃક્ષ ગુણયુક્ત થાય અને કફનો નાશ કરનાર થાય. એટલે મધ્ય દીર્ઘકાળ સ્થિતમ, લાંબા સમયથી બનાવેલું જે મધ્ય છે એનો કફનો નાશ કરવામાં ઉપયોગ કરવાનો. આપણે આસવ અને અરિષ્ટ જે છે એનો નવું તાજું બનાવેલું જો ઔષધ આસવ અરિષ્ટ હોય તો એને વાયુના રોગમાં વપરાય. અને જૂના 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ, 50 વર્ષ જેમ જૂનું આસવ અરિષ્ટ એમ હલકું થાય, વૃક્ષ ગુણયુક્ત થાય અને કફનો નાશ કરનાર થાય. દીર્ઘકાળ સ્થિતમ મધ્યમ રતિપ્રીતિ પ્રજાગર. મૈથુનની અંદર રથ થાય તો પણ કફનો નાશ થાય અને પ્રજાગર ઉજાગરો કરવાનો છે. કફવાળા હોય એને ઉજાગરો કરવાનો, રાત્રિ જાગરણ કરવાનું. રાત્રિ જાગરણ છે વાયુની વૃદ્ધિ કરનારું છે અને કફનો નાશ કરનાર છે. પ્રજાગ્રહ, પ્રજાગ્રહ એટલે સામાન્ય રીતે માની લો કે 9 વાગે આપણે સૂતા હોય
તો વધારે મોડું પ્ર એટલે વિશેષ કરીને વિશેષણ આપ્યું છે. એવું જાગરણ કરવાનું જેમાં કફનો નાશ થાય. અનેક રૂપો વ્યાયામ, અનેક પ્રકારના વ્યાયામ કરવાનું. અને હવે જે ચિકિત્સા આપવામાં આવી છે એટલી બધી અદ્ભુત ચિકિત્સા આપવામાં આવી છે કે આપણને આશ્ચર્ય થાય. ચિંતા, કફના દર્દીને ચિંતા થાય ને એવી ચિકિત્સા કરવાની. ભાઈઓ હોય તેમ કહેવાનું તારા ધંધામાં આવી ખોટ ગઈ, તારા કામ કરવાવાળા 3 દી નહીં આવે, જેવું હોય તેનું ટેન્શન વધવું જોઈએ ભાઈઓને. અને બહેનોને આવે તેને કહેવાનું તારા મમ્મીએ કીધું છે તાત્કાલિક આવી જાય. એવા કંઈક આઘાતજનક શોખ આપવામાં આવે, સમાચાર આપવામાં આવે તો એને ચિંતા થાય. અનેક રૂપો વ્યાયામ, અનેક પ્રકારના વ્યાયામ કરવાના. ચિંતા ઊભી થાય એ પ્રકારનું વિહાર, વ્યવસાય કે ચિંતા ઊભી કરવાની. ચિંતા છે એ કફનો નાશ કરનાર છે. વૃક્ષમ વિમર્દનમ, વૃક્ષ ગુણયુક્ત ઔષધોથી મર્દન, ખોરાક આપવાનો અને શરીરનું મર્દન કરવાનું. અષ્ટાંગ હૃદયની અંદર બહુ સ્પષ્ટ આપ્યું છે કે કફના પ્રકોપ માટે પાદાઘાત, પગની લાતો વડે ઘા કરવામાં આવે તો કફ એનાથી ઓગળે છે. એનાથી વિમર્દન, વિશેષ કરીને મર્દન કરવાનું છે. હવે ઘણીવાર આપણને જ્યાં સુધી દર્દી આપણી પાસે આવે નહીં એને આ રીતે સારવાર કરતા આપણે જોયેલા હોય નહીં. સારવાર કર્યા, આવી સારવાર કરીને દર્દીને સાજા થતા આપણે જોયા હોય નહીં એટલે આપણને માત્ર કથાનક લાગે. પણ આને જ્યારે પ્રેક્ટિકલ આપણે જોઈએ ને પ્રયોગ કરીને તો આપણને બહુ આનંદ આવે ને આનું માન થઈ જાય. એક એક શબ્દ જે ગોઠવા છે, એક એક શબ્દ જે આપણને વ્યાખ્યા કરવામાં આવી છે એ સચોટ અને અસરકારક રોગો દૂર કરનારી છે. વિશેષાત અનેક રૂપો વ્યાયામાત ચિંતા વૃક્ષમ વિમર્દનમ વિશેષાત વમનમ, વિશેષ કરીને વમન, પંચકર્મની અંદર વમન ઔષધ વિશેષ કરીને કરવાનું. અને એ વમન ઔષધ પણ તીક્ષ્ણ ઔષધોથી કરવાનું. વિશેષાત વમનમ યુષ, યુષ પણ તીક્ષ્ણ ઔષધોથી આપવાનું. યુષ છે એ કફનો નાશ કરનાર છે, એકદમ લઘુ એટલે. ક્ષૌદ્રમ, ગયા વખતે ક્ષૌદ્ર શબ્દ આવ્યો હતો. ક્ષૌદ્ર એટલે શું થાય? ક્ષૌદ્ર આપવાનું છે કફવાળાને. ક્ષૌદ્ર એટલે આ બાજુ જો બધાય. ક્ષૌદ્ર એટલે વાહ ભાઈ વાહ, તાલી મારો લગાય એના માટે. ક્ષૌદ્રમ મધ આપવાનું છે. મેદોઘ્નમ ઔષધમ, મેદનો નાશ કરે એવી બધી ઔષધિઓ આપવાની છે. મેદનો નાશ કરનારી ઔષધિઓ આપણે બે રીતે વિચાર કરવાની હોય. એક તો મેદ ધાતુનો અગ્નિ વધે એવો હોય તો મેદનો નાશ કરે. બીજું, અસ્થિ ધાતુનો અગ્નિ ઘટે તો મેદ ધાતુ જે છે એ ઓછી થાય. ત્રીજું, મેદના જે ગુણો છે એ ગુણોની વિરોધ આહાર વિહાર આપવામાં આવે તો મેદ ધાતુ ઓછી થાય. તો આપણે આગલા અધ્યાયોમાં જોયું હતું કે દરેક ધાતુની અંદર અલગ અલગ દોષ પ્રધાન હોય છે. તો મેદ ધાતુની અંદર કફ ગુણ પ્રધાન છે. કફના વિરોધી આહાર વિહાર ને બધું આપવામાં આવે તો મેદનો ક્ષય થાય છે. મેદોઘ્નમ ઔષધમ, મેદનો નાશ કરે એવી બધી ઔષધિઓ આપવાની છે. વિશેષાત વમનમ યુષ ક્ષૌદ્રમ મેદોઘ્નમ ઔષધમ. ધૂમ, ધૂમ એટલે ધૂમપાન. આપણે એમાં ધૂમપાનમાં
સારી મહેનત કરે છે હિંગુભાઈ. અલગ અલગ પ્રકારની ધૂમપાનની બીડીઓ બનાવે, એના અખતરા ચાલુ જ હોય. એમાં આપણે એક શિબિરની અંદર આકડાના ભૂંગળીની આપણે બીડી બનાવી હતી, અને 1-2 શિબિરાર્થીને માથું દુખતું હતું ત્યારે પ્રત્યક્ષ જ આપણે એને નાકથી ધૂમપાન કરાવ્યું, અને તરત જેવી એવું ધૂમપાન થઈને આગું જાય તરત જ માથું બંધ થઈ જાય, દુખાવો બંધ થઈ જાય. આટલું અસરકારક એલોપેથીમાં એક પણ એવી મેડિસિન નથી કે આ રીતની અસર કરે. ખાલી ધૂમપાન નાકેથી કરે અને જેમ આમ આગું કરે ત્યાં બીજી સેકન્ડે માથું બંધ થઈ જાય. તો આયુર્વેદની અંદર ઇમરજન્સી ચિકિત્સાની અંદર થોડું આવું વિજ્ઞાન જો વિચારવામાં આવે, ખાસ તો સંવાદ કરવામાં આવે, વિચાર કરવામાં આવે, તો ઇમરજન્સી સારવાર કેટલી અસરકારક છે. માની લો પેટનો દુખાવો હોય તો તાત્કાલિક કેમ મટાડવું, માથું દુખતું હોય તો તાત્કાલિક કેમ મટાડવું, ઘૂંટણ કે બીજું કાંઈ દુખાવ હોય તાત્કાલિક કઈ રીતે મટાડવાનું, ચક્કર આવતો હોય તે કાંઈક કેમ મટાડવાનું, એકાએક પરસેવો વળી જાય તો શું કરવું, એકદમ ડિહાઇડ્રેશન થઈ ગયું શું કરવું. બધી ઇમરજન્સી સારવાર આયુર્વેદમાં ઉત્તમમાં ઉત્તમ રીતે આપેલી છે, પણ આપણું કાં તો અધ્યયન ખૂટે, ચિંતન ખૂટે, અથવા આપણે ભેગા બેસી અને એની ઉપર વિચાર કરતા ન હોય. ખરેખર તો આપણે બધા આયુર્વેદના એટલા બધા જિજ્ઞાસુ છીએ, અને નાના એવા જ્ઞાનની અધૂરપને કારણે અપૂર્ણતા દેખાય, એ સારું નહીં કહેવાય. આના માટે આપણે વિચાર કરવાનો કે ઇમરજન્સી 2 થી 3 અઠવાડિયે એવું ચાલશે કે એમાં ઇમરજન્સી સારવાર શબ્દ રાખવાનો, યાદ રાખજો. આયુર્વેદિક ઇમરજન્સી સારવાર, તો ઇમરજન્સીના પેલું લિસ્ટ બનાવી લેવાનું. ઇમરજન્સી કઈ કહેવાય, લિસ્ટ બનાવી લેવાનું. પછીના ઔષધો બનાવી લેવાના. પણ એમનેમ ઔષધો નહીં આવે, એનું પણ ઘણી વાતો આવશે. કારણ કે ચક્કર આવતા હોય તો ચક્કર શેમાં આવે, તો રસ ક્ષયમાં ચક્કર આવે, રક્ત દરેક ધાતુ ક્ષયમાં ચક્કર આવે. ત્યાર પછી વાત વૃદ્ધિમાં ચક્કર આવે, વાત્વ નાડી સ્ત્રોતનો રોધ થતો હોય તો પણ ચક્કર આવે. પછી માની લો કે બસ્તી મૂત્રરોધ કે વગેરે વેગાવરોધો, એમાં પણ ચક્કર આવે. તો એનો થોડોક વિવેક બુદ્ધિથી આ બધું શીખીએ એટલે આપણને ખ્યાલ આવી જશે. વિવેક બુદ્ધિથી આપણે એના વિભાગ કરીને ઇમરજન્સી સારવારમાં શું કરી શકાય, જો એમાં સારામાં સારી રીતે કામ કરી લેવામાં આવે તો મને એવું લાગે છે કે આયુર્વેદ માટે અત્યારે મોટામાં મોટી સેવા કહેવાય. એમાં આયુર્વેદના સૂત્રો પણ કામ કરે, આયુર્વેદના ઔષધો પણ કામ કરે, એક્યુપ્રેશર પણ કામ કરે, એક્યુપંક્ચર પણ કામ કરે, કૃષ્ણાબેનને ઓલું પેસોટીવાળું આવે છે એ પણ કામ કરે, આ ધૂમપાન, નશ્ય, નાવન, ગંડુસ એ પણ બધું કામ કરે. તો તમામ પ્રકારની ચિકિત્સાનો સુમેળ કરી કે જે સત્વ ગુણને વધારનારી હોય, ઓજને વધારનારી હોય, ક્ષય કરનાર ન હોય, એવી ચિકિત્સાને આપણે લઈ અને સારામાં સારી રીતે કરી શકાય. બોલો. બહુ સરસ. હવે તો બહુ બધા પ્રયોગો છે. મેં આની પહેલાં કીધું હતું કે આ આંકડાનો પ્રયોગ તરત મટાડે જ. હા, આ તો છે. આવા તો ઘણા બધા પ્રયોગો છે. પછી નશ્યના એવા પ્રયોગ, માની લો બહુ થયું હોય, કાંઈ ન હોય, ખાલી આંખમાં મધ આંજી દે તો એ માથું મટી જાય. પછી ગુડ, સૂંઠી ગુડનું નશ્ય આપી દે તો એ માથું મટી જાય. ઘણા બધા ઉપાયો છે. પણ ક્યાં તીક્ષ્ણ નશ્ય વાપરવાનું, ક્યાં શમન વાપરવાનું, ક્યાં રોપણ વાપરવાનું. માની લો કે વાયુને કારણે માથું દુખતું હોય તો રોપણ વાપરવું પડે, પિત્તને કારણે હોય તો ત્યાં શમન વાપરવું પડે, કફને કારણે હોય તો તીક્ષ્ણ વાપરવું પડે. આ આપણે જ્યારે લેશું ત્યારે એના વિભાગ પાડશું. અત્યારે સામાન્ય રીતે આપણને એક હોય તો એકમાં જે ફાયદો થાય ટેમ્પરરી થતો હોય, પણ કાયમી માથું મટાડવું હોય તો આવા થોડાક વિભાગ કરવા પડે. વિશેષાત વમનમ,
યુષઃ ક્ષૌદ્રમ મેદોગ્નમ ઔષધમ ધૂમ. અલગ અલગ પ્રકારની ધૂમ એટલે ધૂમપાન. આપણા શાસ્ત્રની અંદર આ બધી પ્રવિચારણાઓ અને અલગ અલગ પ્રકારના જે વિભાગ કરવામાં આવ્યા છે એમાં ધૂમ, ગંડૂશ, અંજન, આશ્ચોતન, પ્રસેક આ બધા પ્રકરણો સ્ટેપ બાય સ્ટેપ આવશે. એમાં ધૂમપાન છે એના પણ પ્રકારો છે. સ્નેહન ધૂમપાન, રોપણ ધૂમપાન અને તીક્ષ્ણ ધૂમપાન. જેવા ઔષધો વાપરીએ એ પ્રમાણે વાયુ, પિત્ત અને કફ પ્રમાણેનો ઉપયોગ કરવામાં આવે છે. ઉપવાસ આમાં તીક્ષ્ણ ધૂમપાન. જ્યારે કફની વાત આવે છે તો કફમાં તીક્ષ્ણ ધૂમપાન હોય. તીક્ષ્ણ એટલે કે માની લ્યો કે તીખા છે, ત્રિકટુ છે, પછી આકડો કે એવી કોઈ તીક્ષ્ણ ઔષધિઓ છે. તો આ એકદમ તીક્ષ્ણ જે ઔષધિઓ છે એનું ધૂમપાન એ કફમાં ફાયદાકારક છે. ઉપવાસ કરાવવાનો. ગંડૂશ પણ તીક્ષ્ણ ઔષધિથી સિદ્ધ કરેલ જલથી ગંડૂશ કરાવવાના. ગંડૂશ અને કવલ બેમાં ફેર શું? કવલમાં ખખડાવી શકાય એટલું ભરવાનું. ગંડૂશની અંદર મોઢું હલાવી ન કે પૂરેપૂરું ભરી દેવાનું. ગંડૂશની અંદર ફૂલ મોઢું ભરી દેવાનું અને કવલની અંદર થોડુંક ઓછું રહેશે એટલે તમે એને ચારે બાજુ મૂવમેન્ટ આપી શકો. ગંડૂશા. હવે એક સરસ મજાની વાત આવે છે. નિહ સુખત્વમ, નિહ સુખત્વમ, અસુખત્વમ. સુખ પ્રાપ્ત થાય એવી એક પણ કામ કાજ કે કાંઈ કરવાનું નહીં કફળાય. એને બેહવું ગમતું હોય તો બેહવાનું નહીં, હુવું ગમતું હોય તો હુવાનું નહીં, પંખો ગમતો હોય તો પંખે બેહવાનું નહીં, એસી ગમતું હોય તો એસીએ નહીં બેહવાનું. હુવાનું જે શરીરને અસુખ ઉત્પન્ન થાય એવું કર. માની લો કે બહુ ઊંઘ આવતી હોય તો તડકે જઈને હુવાનું. એટલે ઊંઘ જો જોઈ એના કરતાં ઓછી આવશે ને ઊંઘ પૂરતી જાય. બીજું સાધુ સંન્યાસીઓ લાકડાની પાટ ઉપર સૂવે છે. લાકડાની પાટ એક પથારી છે ને, પથારી એ પણ વાયુ, પિત્ત અને કફ અલગ અલગ દોષોમાં અલગ હોય છે. લાકડાની પાટ છે એ વાયુ ઉત્પન્ન કરનારી છે. એટલે શું કરે, તમને બહુ સુખપૂર્વક ઊંઘ નહીં આવવા દે. કડક પથારી હોય, લાકડું હોય તો તમને બહુ શરીરને જરૂર છે એટલા પૂરતી જ ઊંઘ આવશે, પછી ઊંઘ ઉડી જશે. એટલે પછી ગાદી તકિયાવાળી પથારી હોય તો એ કફ વધારનારી છે. જેને વાયુ વધારે હોય તો એને ગાદી તકિયાવાળી વાપરવી. કફ વધારે હોય તો એને કડક પથારી એટલે લાકડાની પથારી એવી કરવાની. પિત્ત હોય તો એમને સુખ, શરીરને સુખ થાય એવી સારી પથારી કરવાની સુગંધિત દ્રવ્યો સાથે. અને પથારી ઉપર પણ ઘણા બધા રોગોનું, જો એક વૈદ છે એ આહાર, વિહાર, મૈથુન, સંતાન પ્રાપ્તિ, શયન, એક એક વસ્તુનો એટલો બધો જ્ઞાતા હોય કે એક વૈદ સંપૂર્ણ ચિકિત્સા કરી શકે. આની પહેલાં પણ આપણે 2-3 વખત વાત થઈ હતી કે આયુર્વેદનો વૈદ છે પૂર્ણ જ્ઞાની હોય. એનું કારણ શું? આયુર્વેદનો વૈદ પૂર્ણ જ્ઞાની હોવાનું એક અને માત્ર એક જ કારણ છે કે આયુર્વેદની અંદર સિદ્ધાંત, ચિકિત્સાના જે બધા સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો અચળ છે. અને અચળ સિદ્ધાંતને કારણે એક સિદ્ધાંત દરેક જગ્યાએ લાગુ પડી શકે. વાયુના ગુણ છે તો વાયુના ગુણ બધી તત્ર વૃક્ષ લઘુ શીત ખર સૂક્ષ્મ ચલો નીલ. આ ગુણ વાયુના રોગમાં, આહારમાં, વિહારમાં બધે કામ કરે. એવી રીતે પિત્ત છે, પિત્તના ગુણો જે છે એનો ઉપાય પણ બધી જગ્યાએ ગુણ પ્રમાણે કરી શકાય છે, આહાર પ્રમાણે પણ કરી શકાય છે.
વિશેષાત વમનમ ધૂમ ઉપવાસ ગંડુષ નિહ સુખત્વમ. હવે કફનો દર્દી આવ્યો અને આપણે એને નિઃસુખત્વ ઉત્પન્ન કરવું હોય તો દર્દીને ખબર પડવી ન જોઈએ કે મને નિઃસુખત્વ માટે આ બધું પ્રયત્ન કરે છે. તો વૈદ્ય પોતાની બુદ્ધિથી એને એવા પ્રકારના વિહારની વ્યવસ્થા કરવામાં આવે, એવા વ્યાયામની વ્યવસ્થા કરવામાં આવે, એવા ખોરાકની વ્યવસ્થા કરવામાં આવે તો સેજે સેજે નિઃસુખત્વ એને પ્રાપ્ત થાય એવી વિધિ કરવી જોઈએ. દાખલા તરીકે કફના દર્દી હોય તેને આપણે કહી શકીએ કે તમારે દર કલાકે 10 મિનિટ તડકે જવા, દર કલાકે 10 મિનિટ તડકે જવાનું, તો નિઃસુખત્વ પ્રાપ્ત થશે, એક્ટિવિટી વધશે અને તડકો છે કફને ઓગાળે છે, કફનો નાશ કરશે. આવી યોજના બુદ્ધિથી વૈદ્ય કરવાની છે અલગ અલગ. નિઃસુખત્વમ સુખાય છે, સુખમાંથી નિવૃત્તિ, સુખ નહીં, સુખ સિવાયનું અસુખ ઉત્પન્ન થાય એવા ઉપાયો યોજવાના છે. આ કફના ઉપાયો છે. શ્લેષ્મણો વિધિનાયુક્તમ તીક્ષ્ણમ વમન વિરેચનમ અન્નમ વૃક્ષમ અલ્પતીક્ષ્ણો ઉષ્ણમ કટુતિક્ત કષાયકમ દીર્ઘકાલ સ્થિતમ મધ્યમ રતિ પ્રીતિ પ્રજાગ્રહ અનેક રૂપો વ્યાયામ ચિંતા વૃક્ષમ વિમર્દનમ વિશેષાત વમનમ. વિશેષાત વમનમ, કફના રોગીને ભલે પંચકર્મ કરાવો પણ વમન ઉપર વિશેષ ધ્યાન રાખવાનું. વિશેષાત વમનમ યુષ ક્ષૌદ્રમ મેદોગ્નમ ઔષધમ ધૂમ ઉપવાસ ગંડુષ નિઃસુખત્વ સુખાય ચ. આ પ્રમાણે નિઃસુખ ઉત્પન્ન થાય એ પ્રમાણે જે છે એ કફના ઉપાય કરવાના છે. હવે આપણે જે ચિકિત્સા કરી એ ચિકિત્સાની અંદર વાયુ, પિત્ત અને કફ એના પ્રમાણે તો આપણે અલગ અલગ પ્રકારના અલગ અલગ છૂટી છૂટી ચિકિત્સા કઈ રીતે કરી શકે એનું વિવરણ કર્યું. એક પણ દર્દી પ્યોર વાયુ, પ્યોર પિત્ત કે પ્યોર કફનો સામાન્ય રીતે આવવાનો નથી. એની અંદર યુગ્મ એટલે કે કાં તો વાયુ ને પિત્ત હોય, પિત્ત ને કફ હોય, કફ ને વાયુ હોય, અલ્ટરનેટ કોઈ પણ બીજો દોષ પણ ભળેલો હોય. ઘણીવાર 3 દોષ પણ પોપેલા હોય. ઉપક્રમ પૃથક દોષાન યો યમ ઉદ્દિશ્ય કીર્તિત સંસર્ગ સન્નિપાતેષુ તમ યથાસ્વમ વિકલ્પયેત. અલગ અલગ દોષોથી પોપેલા દોષો જે છે એનો યથા યોગ્ય જેવી રીતે દોષો નાશ પામે એ રીતે ઉપાયો કરીને દોષોની ચિકિત્સા કરવી. અહીંયા બુદ્ધિ વાપરવાની છે કે દાખલા તરીકે કફ અને વાયુ હોય, કફ અને વાયુ હોય તો કફનો પ્રકોપ વધારે હોય, વાયુનો પ્રકોપ ઓછો હોય તો પહેલાં કફની ચિકિત્સા કરવાની, પછી વાયુની કરવાની. એ જ રીતના પિત્ત વાયુ, પિત્ત કફ કોઈ પણ 2 દોષ હોય તો જે દોષ વધારે બળવાન હોય, વધારે અસર કરનાર હોય, જેનો ઉપદ્રવ વધારે હોય તો એની ચિકિત્સા પહેલાં કરવાની અને બીજા દોષની ચિકિત્સા પછી કરવાની. પછી બીજું ધ્યાન એ રાખવાનું કે કોઈ પણ 2 દોષમાં સમાન ગુણો પણ રહેલા છે અને 2 દોષમાં વિરોધી ગુણો પણ રહેલા છે. સમાન ગુણોથી ચિકિત્સા કરવાથી એ દોષ વધે છે અને વિરોધી ગુણની ચિકિત્સા કરવાથી એ દોષ ઘટે છે. દાખલા તરીકે કફ અને વાયુ બેયનો સમાન દોષ કયો, ગુણ કયો સમાન? શીત. શીત ગુણ કફનો અને શીત ગુણ વાયુનો સમાન છે. તો શીત ગુણનો વિરોધી ઉષ્ણથી ચિકિત્સા કરવામાં આવે તો
કફ અને વાયુ બે ઉપર કંટ્રોલ થાય. હવે બેયના વિરોધી ગુણ ક્યાં? સ્નિગ્ધ અને વૃક્ષ. વાયુનો વૃક્ષ ગુણ છે, કફનો સ્નિગ્ધ ગુણ છે. ગુણથી ચિકિત્સા કરવા જાઓ તો સ્નિગ્ધ નહીં કરો તો કફ વધે, અને વૃક્ષ ગુણ વધારવા પ્રયત્ન કરો તો વાયુ વધે. એટલે એવા ગુણોની ચિકિત્સા કરવાની જેના કારણે બેમાંથી એક રોગ પ્રકોપ પામે નહીં અને બેનું શમન થાય, નિર્મૂલન થાય. એવી જ રીતનું પિત્ત અને વાયુ. પિત્ત અને વાયુ બેમાં સમાન ગુણ કયો છે? પિત્ત અને વાયુ બેમાં સમાન ગુણ કયો છે? હું બોલી જાઉં. પિત્તનો ગુણ પિત્તમ સસ્નેહ તીક્ષ્ણ ઉષ્ણમ લઘુ વિશ્રમ સરમ દ્રવમ. સાંભળો પેલા, હવે વાયુના બોલું. તત્ર વૃક્ષ લઘુ શીત ખર સૂક્ષ્મ ચલ અનિલ. બેના કોમન ગુણ શ્યાં થયા? બેના કોમન ગુણ લઘુ થયા. પિત્ત અને વાયુ ભળેલા મિક્સ હોય દોષ, ત્યારે જે ચિકિત્સા કરવાની છે તેના લઘુ ગુણ જે છે એ લઘુ ગુણ ઉપર ચિકિત્સા કરવામાં આવે તો લઘુ ગુણ વધારો તો પિત્ત અને વાયુ બે વધે. લઘુ ગુણ ઘટાડો તો પિત્ત અને વાયુ બે ઘટે. તો લઘુ ગુણ એટલે કાંઈ બુદ્ધિ ન હાલતી હોય તો પંચમહાભૂત ઉપર વહી જવાનું. પંચમહાભૂતમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ ઉત્તરોત્તર જે છે એ લઘુ ગુણ થતા જાય. સૌથી વધારે ગુરુ કોણ? પૃથ્વી, ત્યાર પછી જળ, પછી તેજ, પછી વાયુ, પછી આકાશ. તો ઉત્તરોત્તર જેમ જાય એમ લઘુ ગુણ પ્રાપ્ત થાય. તો પિત્ત અને વાયુ એ જ્યારે બે દોષો ગળેલા સાથે ભળેલા હોય ત્યારે આપણી પાસે આકાશ મહાભૂતવાળા, વાયુ મહાભૂતવાળા, એ જે છેલ્લા મહાભૂતવાળાથી ચિકિત્સા કરવામાં આવે તો એ પિત્ત અને વાયુ વધશે. અને પિત્ત અને વાયુ ઘટાડવો હોય તો ગુરુ એટલે કે પૃથ્વી, જલ એનાથી ચિકિત્સા કરવામાં આવે તો પિત્ત અને વાયુ બેયનું શમન થશે. આપણે અત્યારે જે હોમવર્ક આપવામાં આવ્યું છે કે રસોડામાં વપરાતી ઔષધિઓ, એમાં હળદર, ચટણી, મીઠું આવી ગયા, રાઈ, મેથી આવી ગયા, મગફળીના બિયા, તેલ અને ખજૂર આવી ગયા, કોપરું આવી ગયું, વટાણા, મઠ ને મગ આવી ગયા, ઘઉં, જુવાર, બાજરો ને રાગી આવી ગઈ, આજુબાજુના મુક્ત વનસ્પતિ આવી ગઈ, માની લો તુલસી, ફુદીનો, મીઠો લીમડો, આ બધામાંથી સાથે સાથે આપણે એના વિભાગ એ કરવાના કે કેમાં ગુણો. પૃથ્વી મહાભૂત વધારે ગુણ કયા શેમાં છે? પૃથ્વીને જલ શેમાં વધારે છે? એટલું જલ મહાભૂત શેમાં વધારે છે? અલગ અલગ પ્રકારના વિભાગ કરવાના છે. મને એવો ખોટે ખોટો આંધળો વિશ્વાસ પણ છે તમારી ઉપર કે તમે બધાએ હોમવર્ક ચાલુ કરી દીધું હશે, અને જેટલું ચાલુ કર્યું છે એટલું હોમવર્ક દર વખતે તમે લેતા આવશો અને એક ટુકડી પાડશું, અંદરો અંદર તપાસો. કારણ કે હું તો કાંઈ તપાસવાનો છું નહીં, કોઈ દિવસ પરીક્ષા લેવાનો છું નહીં. કોઈ દિવસ અંદરો અંદર તમારે તપાસવાનું, તમારે નક્કી કરવાનું કે આપણે ક્યાં ઊભા છીએ. અમદાવાદ જવું છે તો કેટલા કિલોમીટર બાકી છે એ નક્કી તમારે કરવાનો છે. તો હોમવર્ક જેટલું, પાછું કોઈને એમાં ભાઈ તારું કાંઈક હલી ગયું છે. હોમવર્ક જે છે, હોમવર્ક કેટલા ઈમાનદારીથી કરવું નહીં તમારે નક્કી કરવાનું. જેમણે જેટલું વધારે પારંગત થવું હોય એટલું. કારણ કે આ તો બધું કેવું છે, જિજ્ઞાસા, પોતાની જિજ્ઞાસાને પરિતૃપ્તિ કરવા માટે. એક તો જો આપણે આયુર્વેદનો અભ્યાસ શેના માટે કરીએ? જિજ્ઞાસા માટે કરીએ છીએ. બીજું શેના માટે કરીએ છીએ? જ્ઞાન પ્રાપ્તિ માટે. કારણ કે આપણને પહેલું કીધું કે આયુર્વેદનો અભ્યાસ આયુ કામે માને ન ધર્મ
અર્થ સુખ, જેને ધર્મ અર્થ અને સુખની કામના હોય એમણે આયુર્વેદનો અભ્યાસ કરવો. તો જેણે મોક્ષ જોતો હોય, જેણે અર્થ એટલે સુખી થવું હોય, ભૌતિક સગવડથી સુખ થવું હોય, સુખ એટલે સંતોષ, પોતાને સેટિસ્ફાઈ લાઈફ જીવવી હોય, એના માટે આયુર્વેદ છે. જેણે દુઃખી થવું હોય, હેરાન થવું હોય, જેણે નરકમાં જવું હોય, એના માટે આ આયુર્વેદ નથી. એના માટે તો એક તો જિજ્ઞાસાથી ભણતા હોય, એક આવા સમજણથી ભણતા હોય, અને ત્રીજું પરોપકારાર્થે કે ભાઈ હું આ વિદ્યા પ્રાપ્ત કરીશ તો આ વિદ્યાથી ઘણા બધા દુઃખી જીવો જે રોગીઓ છે એની સારવાર થશે. ખરેખર તો આ આયુર્વેદ જેવું ઉત્તમ સેવા કરવાનું બીજું હું તો કહું માધ્યમ જ નથી. જો ભૂખાને ભોજન આપવાવાળા બહુ મળશે, કથા વાર્તા કરવાવાળા બહુ મળશે, બધી રીતે માણસોને બધું કરવા માટે ખૂબ બધાય સાધનો ઉપલબ્ધ છે આજની તારીખમાં. પણ દુઃખી માણસને, રોગી માણસને રોગ સાચી રીતે દૂર કરવાવાળા લાખોમાં એક હોય છે. ફરીવાર બોલું છું કે રોગી વ્યક્તિના રોગો દૂર કરવા માટે આયુર્વેદના સિદ્ધાંતો પ્રમાણે જે લોકો ચિકિત્સા કરે છે એમાંથી લાખોમાં એક છે. લાખોમાં એક એટલા માટે કીધું કે જે માત્ર ને માત્ર પરોપકારાર્થે જ પોતાની ફરજ બજાવીને જ કરે છે, એ લોકોમાં જ કરુણા છે, એ વૈદ્યમાં જ કરુણા છે. એ કરુણાને ખાતર આયુર્વેદનું જ્ઞાન મેળવે છે. સમાજના દુઃખી જીવોને તારવા માટે પોતાની અંદરથી કરુણા ઉત્પન્ન થાય છે. એટલે રાત્રિ દિવસ જોયા વગર આ કાર્યમાં પ્રેરાયેલો છે. આયુર્વેદના સિદ્ધાંતથી સારવાર કરેલ દર્દી સુખને અવશ્ય પ્રાપ્ત થાય છે. આ સુખને પ્રાપ્તિ કરાવી એ આયુર્વેદમાંની સારવાર કરીને ઉત્તમમાં ઉત્તમ ધર્મનો લાભ થાય છે. ક્વચિત ધર્મ, કશ્ચિત મિત્ર, ક્વચિત યશ. આયુર્વેદની સારવારથી ક્યારેક ધર્મનો લાભ થાય છે, ક્યારેક યશનો લાભ થાય છે, અને ક્યારેક ધનનો લાભ થાય છે. તો નિષ્ફલા ન ભવતી. સારવાર જે કરેલી છે નિષ્ફળ ક્યારેય જાતી નથી. ખાલી આપણે ભાવના જોડી અને કર્તવ્યપણું બજાવી અને કામ કરવાનું છે. તો નિષ્ફલા ન ભવંતી. આયુર્વેદની સારવાર ક્યારેય નિષ્ફળ થતી નથી. તો આયુર્વેદનું આપણે જે જ્ઞાન મેળવીએ છીએ એ જિજ્ઞાસા, ધર્મ, અર્થ અને સુખ પ્રાપ્તિ માટે, અને ત્રીજું પરોપકારાર્થ. પહેલી જે છે એ કનિષ્ઠ, બીજું છે મધ્યમ, અને ત્રીજું હેતુ ઉત્તમ કહેવાય. કામ તો ત્રણેયમાં એક જ સરખું કરવાનું છે. એટલે આપણે જે અત્યારે હોમવર્ક કરીએ છીએ એ હોમવર્ક કરવા માત્રથી, ખાલી એટલું હોમવર્ક કરવાથી આપણે તો સુખી થઈશું, ઘરના સભ્ય તો સુખી થશે. તમને અત્યારે 1% એની વેલ્યુ પણ તમને જે ખબર છે એના કરતાં અનેક ગણું એનું રિઝલ્ટ છે. આજે આપણે જે શીખીએ છીએ હળદર, ચટણી, મીઠું, ધાણા એ શીખીએ છીએ, એનું વર્ષ 2 વર્ષ પછી એટલું સરસ રિઝલ્ટ આવશે કે અમેરિકામાં બેઠા બેઠા કોઈ વ્યક્તિ તમને પૂછશે કે ભાઈ મને ઉલટી થાય મારે શું કહેવું, અને તમે અહીંયા બેઠા બેઠા કહેશો કે ભાઈ અજમાની અંદર સહેજ હિંગ નાખી, સહેજ સંચળ નાખી અને સાકર મિક્સ કરી અને તું મોઢામાં જીભમાં રાખીને રસ પેટમાં ઉતાર અને એની ઉલટી બંધ થઈ જાય. જે 5 દિવસ હોસ્પિટલમાં એડમિટ રહ્યો, જેની ઉલટી બંધ નથી થતી, એને તમે ફોન ઉપર બેઠા બેઠા એની ઉલટી બંધ કરાવી શકો. જેને સોનોગ્રાફીમાં કે અનેક ઇન્વેસ્ટિગેશન કરાવ્યા પછી પણ પેટનો દુખાવો મળતો નથી, એને તમે અહીં બેઠા બેઠા કહી દેશો કે ભાઈ તને હરડેને જે છે એને ઘીમાં તળી નાખ અને હરડેની અંદર સંચળ મિક્સ કરી અને ચૂસવાનું ચાલુ રાખ, ચૂસશે એટલે તરત જ એના પેટનો દુખાવો મટી જાય. એવો જ તમને દાખલો દઉં કે અમારા બિલખાના 5 બેટા એક્સપાયર થઈ ગયા.
એને ભૂખ જ ન લાગે, પેટમાં દુખાવો બંધ જ ન થાય. 10 થી 12 દિવસ હોસ્પિટલમાં દાખલ રહ્યા એને દુખાવો બંધ જ ન થાય. મને ફોન કર્યો, જો આ ઘટના હું તમારી પાસે જેટલું બોલો છો એ તો કાં તો અનુભવથી પસાર થયેલું છે અથવા 100% અનુભવાયેલું છે, એવી જ વાતો કરું છું. 10 દિવસથી હોસ્પિટલમાં દાખલ, દુખાવો બંધ થતો નથી. એને હરડે મેં તમને કીધું એમ ઘીમાં તળી અને સંચળ સાથે ચૂસવા આપી. તમે ઓળખો પાંચાભાઈ ગેરેજવાળા ચોરવાડીના, તો 2 કલાકમાં દુખાવો બંધ થઈ ગયો. 2 કલાકમાં દુખાવો બંધ થઈ ગયો. પેલા કોન્ટ્રામલ નહીં આપે એટલે દુખાવો બંધ થઈ જાય, સેડેશન આપે કોન્ટ્રાવર્સી એક અને બીજા ઉપદ્રવ થતા હતા. તો આવા પ્રયોગો સામાન્ય પ્રયોગો છે, પણ આ પ્રયોગોનું મૂલ્ય નાનું સૂનું આંકી શકાય એવું નથી. આ તો આપણે વૈદ્યો બધા સત્વગુણ પ્રધાન હોઈએ એટલે સેજે જેમ મા દીકરાને સલાહ આપે ને એમ આપણે આપણી પ્રજાને, આપણા દર્દીઓને આપણે સેજે સલાહ આપીએ છીએ. આપણે બીજાની જેમ 1000 રૂપિયા ફી આપો તો જ તમને સલાહ આપી એવું નથી. જો બ્રહ્મ વિદ્યાનું મોટામાં મોટું આ બ્રહ્મ વિદ્યા છે, સત્વગુણ વિદ્યા છે, એનું મોટામાં મોટું પરીક્ષા એ કે આ વિદ્યા જાણનારો, વૈદ્યપણું જાણનારાને માટે પૈસા ગુણ બાબત બને. રોગીના રોગ દૂર કરવા એ મુખ્ય બાબત બને. એટલે આપણે જે આ વિદ્યા પ્રાપ્ત કરીએ છીએ એમાં જે હોમવર્ક આપ્યું છે, હોમવર્કની અંદર આવા બધા ઊંડાણ સાથે આપણે કામ કરવાનું છે. આજે આપણે 15 મિનિટ સુધી 5-5ના ગ્રુપ પાડી નાખીએ અને 5-5ના ગ્રુપ પાડી અને અંદરો અંદર બધાએ કોના ભાગમાં શું હોમવર્ક હતું એ જોવાનું, કોણે કેટલું હોમવર્ક કર્યું છે એ જોવાનું, અને આમાં વધારે શું સારું કરી શકાય એ જોવાનું. એટલે આપણે હવે આ જે પૂરું થાય પછી હોમવર્ક અને એની આગળની 15 મિનિટની આપણે અંદરો અંદર તમારે તમારી પરીક્ષા લેવાની, તમારે તમારું હોમવર્ક કરવાનું, તપાસવાનું અને એકબીજાને પનિશમેન્ટ કરવાની. તો ભગવાન ધન્વંતરીને પ્રાર્થના કરી કે આપણને હોમવર્ક કરવાની બુદ્ધિ આપે, પ્રેક્ટિકલી વધુ જિજ્ઞાસા આપે, આપણા માટે ને આપણા માટે નહીં તો બીજા માટે પણ કરીએ. સમય નહીં બગાડીએ, સમય બહુ કિંમતી છે. દરેકની પાસે 2-3 કલાક વધારેની પેઢી જ છે. એનો ઉપયોગ જો આમાં 1-2 વર્ષ કરી લેવામાં આવે તો જિંદગી તરી જવાય એવું આ બ્રહ્મ જ્ઞાન છે. ઓમ બ્રહ્મ દક્ષા શ્રી રુદ્રેન્દ્રો ભૂચંદ્રાર્કા નીલાનલ ઋષય સૌષધિગ્રામ ભૂત સંઘાસ્તુ પાંતુ તે રસાયનમેવ વર્ષિણામ દેવાનામ અમૃતમ યથા સુदैव उत्तम नागानां वैषज्यम इदम अस्तु ते. ओम शांति शांति.